એને લઈ ચા ગાંઠિયા કાઢી લીધા છે. તો જો ભાઈ ગેટરમાં એટલી બધી દવાઓ પીવી પડે છે અમારે. ચાલો મસ્ત મજાનું ટેસ્ટી જમવું હોય તો ચાલો રોટલી. તો મારા મમ્મી થઈ ગયા છે ફાઇનલી તૈયાર. મમ્મી તમારો ભાઈ થઈ ગયો છે તૈયાર, નાય ધોઈને લાલ કપડા. હનુમાન દાદા દર્શન કરવા જવાનું છે. જય શ્રી રામ, જય માતાજી. બધાને સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયો છે ને તમારું સ્વાગત છે અમારા આજના એક નવા વ્લોગમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. એને લઈ ચા ગાંઠિયા કાઢી લીધા છે અને એક બાજુ થાય છે વ્લોગ અપલોડ, જોઈ શકો છો. બાકી ચાલો નાસ્તો કરી લઈએ. તો જો ભાઈ ગેટરમાં એટલી બધી દવાઓ પીવી પડે છે અમારે. તો ચાલો પી લો દવા. લા ત્યાં કાંઈ રડવું જોઈએ ને. તમે આ આટારમાં હું શાકભાજી સુધારવા માંડે બધું સાહેબ ને આવું. અમારા મમ્મી શાક બનાવે છે. મમ્મી શેનું શાક બનાવવા છે? સોલે ચણા કઢી ભાત. મસ્ત મજાની સ્મેલ આવે છે. અહીંયા ભાત બફાય છે, ચોખા. તો ફાઇનલી જમવાનું થઈ ગયું છે. તો તમારો ભાઈ ફરી એકવાર પાછો જમવા બેસે છે. ખબર છે તમારો ભાઈ કૂતરો છે. ના ના, તો ચાલો જમી લઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાનું છોલે ચણાનું શાક બની ગયું છે. તો ચાલો આપણે ખાઈ લઈએ. તો મારા મમ્મી થઈ ગયા છે ફાઇનલી તૈયાર. મમ્મી અટારમાં પાર્લરમાં ભાગવાનું. હા, સન્ડે છે તો છૂટી નથી હો. તો હાલ હું તને મેકી જાઉં. હા, જોબ એન્ડ જોબ. સન્ડે હોય યા મંડે. રીંગાઈ હતી ને માથાની ક્યાં ગઈ? તો ચાલો અમારી મમ્મીને મેકતા હોઉં પાર્લરે. અટારમાં ગાડી લઈને જવાનું છે. તો મિત્રો ફાઇનલી અત્યારે વાળ કપાવવા જવું છે. તો ચાલો ગાડી લઈને જઈએ વાળ કપાવવા. બાકી ફાઇનલી તમારો વાળ બાળ કપાવીને આવી ગયો છે ઘરે. જોઈ શકો છો તમે કેવા વાળ કપાણા એ પણ કોમેન્ટમાં જણાવજો. તમારો ભાઈ થઈ ગયો છે તૈયાર, નાય ધોઈને લાલ કપડાં બપડા પહેરીને. વાળ કેવા કપાણા એ કહેજો કોમેન્ટમાં. બાકી ફાઇનલી અત્યારે આપણે હનુમાન દાદા દર્શન કરવા જવાનું છે. હું, મારો ભાઈ ને મારા બાપા તેણે. તો ચાલો દર્શન કરતા આવીએ. તો અહીંયા ગડગડિયા હનુમાનજી દાદા આવી ગયા છીએ. ચાલો દર્શન કરી લઈએ. હા છે હનુમાન દાદા, દર્શન કરી લ્યો. જય હનુમાન દાદા. અહીંયા પણ મંદિર છે અંદર. ભોળાનાથની શિવલિંગ છે, જોઈ શકો છો. દર્શન કરી લો. બાકી જોરદાર મસ્ત નાનકડું એવું મંદિર છે.
જય ભોળિયાનાથ. તો મિત્રો ફાઇનલી અત્યારે અહીંયા કંકેશ્વરીમાં સોડા પીવો ઉપર ઈચ્છે છીએ. આ છે શુભમ, એ રીતે સોડા પીવે છે. આજે મારા બાપા એ રીતે સોડા પીવે છે. હું પણ સોડા પીવું છું જલજીરા.